એ પોતાના હોય પારકા બની ગયા હોય જગતમાં પણ કંડિયાની કાળી નાગણ આગળ કોક દીક ના માથું નમાયું હોય છે ને કોક દીક 5 ફૂલ ચડાયા હોય ને એને યાદ કરી છે કે મારી જોજે હો ઉપર આભને નીચે ધરતી હવે મારા પોતાના હતા ઈ પારકા બની ગયા છે જગતમાં મેલડી હવે તારા આશરે આવ્યો છું તારી આગળ આવ્યો છું દુનિયામાં તું જો મારો હાથ નહીં જાય ને તો જગતમાં મારે કમોતે મરવું પડશે બાપ પણ જેને એ મેલડીનો નામનો માથે હાથ પડી ગયો છે આ ખીજડા નીચે કદાચ મારી જગદંબા જોગ માયા જ્વાળામુખી જોગની મેલડી બેઠી છે અને આંખમાંથી એના આહુડાની ધાર પડી છે ને એક આ ઓટા ઉપર એનું આહુડું પડી ગયું હોય છે અને એટલું બોલે બેટા અહીંથી ઘરે જા અને આ કેનાલ વટ ને ઈ પેલા દુનિયામાં જો કદાચ હું જોડિયા ખીજડા નીચે બેઠેલી કાળી નાગણ એ દુનિયામાં તારું ધારેલું છે તારું લૂંટાઈ ગયેલું જગતમાં જો પાછું ન આપું ને તો નિકોલના જોડિયા ખીજડા નીચે કાળી નાગણ મેલડી નો હોય બા જોઈજે મારી જોડિયા ખીજડાની એ કાળી નાગણી મારી મેલડી તું જોજે બતાવો એક વાર જોરદાર તાળીથી બતાવો બાપ બાપો મેલડી બાપો આવી એ કાળી 17 દેશની મારી રાતડી મારી જોજે મારી જોડિયા ખીજડાની એ મારા હકુભાના લટનો વ્યવહાર મારી મેલડી તને જાજી ખમા જગત દુનિયા કદાચ વિજયભાઈ બોલે હો આજ ઓટલો આજ ખીજડો અને આના ખોળિયા હજી ખાલી પડ્યા છે સાહેબ હજી ખાલી પડ્યા છે હજી આમાં કઈ છે નહીં પણ અલ્પેશભાઈ જેને આની સુરતા લાગી ગઈ હોય ને અહીંયા હૃદયમાં જેનું નામ ગોતરી ગયું હોય ને ખાલી 3 અક્ષરનું મેલોડી એ કદાચ તારું હકનું હોય જો ન્યાયનું હોય જો દુનિયામાં લૂંટાઈ ગયેલું હોય જો કાળી નાગણ જો વાવટો ફેરવીને લાવે નહીં ને તો જગતમાં મારા જોડિયા ખીજડા નીચે મારી કાળી નાગણ મેલડી ન હોય બાપ
હામાં મામા બાપુ મામા બાપુ હાલો છે દાંત કઢાવે અને જો દાંત કઢાવું તો મેરડે કઢાવું ને કાન પકડાવું તો મેરડે પકડાવું મામા હે હામાં હામાં બાપુ બાપુ મારી દેવી બાપુ ગમે તેવા કાન બંધાવતો ને એ મારા જ છે મામા પણ મારા થઈ ગયા ને એને હું તારું બાકી મારી સામે કોલર ચડાડાય ને મારા મારના ઘા તો હજી ખબર પડે કે મેરડી આઈડી છે જેવો હે? હામાં હજી ખબર પડે કે મેરડી આઈડી છે બાપુ હુતાય હક નહીં જાગતાય હક નહીં તો મેરડી આઈડી છે મામા આ મલકો છે ને મેરડીનો મામાનો છે મા જે જે જુદા કરાવવા ગયા ને એને જુદા ના કરતો તો જગતમાં હું મેરડી નહીં બાપો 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 મારી તારી દયાથી જગત દેવ 4 મહિના નથી થયા પૂરા 4 મહિના પહેલા કીધું તું જો પંકજ ગયેલું કદાચ જો પાછું ના લાવું અને એવો ને એવો મલકો ના કરી દઉં તો જગતમાં હું મેરડી ને એવો માણાના ભાખેલા ભોય પડે પણ આ ઓઢણ ઓઢીને કોઈ ગાંડો બોલે ને મારા નામે એ હું પાર પાડું મેરડી અને એમાં મારું લૂંટાઈ ગયેલું મારી મેલડી તારી સિવાય જગતમાં કોઈ પાછું લાવે ન અને સાહેબ આપણાથી એક હાકલ ન ઉપડે સાહેબ હો. પણ આ કાળા કરજુગ ની અંદર આ કાવણ અને આટલી જે મોજ જે કરાવે છે ને સાહેબ અને સાહેબ એ જગતમાં માણાના સોર બની જાયજો દુનિયામાં બધાયના સોર બનજો પણ કાળી નાગણના સોર કોઈ દી જગતમાં બનશો નહીં બાપ અને એમાં બધાયની આગળ તમે છૂટી જાય છો પણ મેલડી આગળ અત્યાર સુધીમાં કોઈ છૂટ્યું નથી જગતમાં કોઈ છૂટવાનું નથી મેલડીની આગળ કોઈ જામીન આ ધરતીની માથે કોઈ જોઈ નથી હજી કોઈ થવાનું નથી અને બાપ એ તારું મોડું હોય ને મોડું એ મોડું લાવી દે ને કદાચ જો મોડાની માથે કદાચ દુનિયા જગત તારા ડોક્ટર યમરાજ એમ કહી દે કે આમાં કાંઈ નથી પણ એકવાર મારી જોડિયા ખીજડા વાળી મેલડી એમ કે આમાં કાંઈક છે એ તારા ડોક્ટર કહે છે કે આમાં કાંઈ નથી તારા વૈદ હકીમ એમ કહે છે કે આમાં કાંઈ નથી પણ આ હું જોડી